to all of you. How are you all? Good. Okay. So we'll continue to the chapter number 6. Concluded funnel. So ये वाला हो गया, right? Story explanation हो गया. Then after question answers, fill in the blanks, true and false. Then after this one. Okay. So हम यहाँ पहुँचे थे पेज नंबर 53. So क्वेश्चन नंबर 12. आला बड़ा अक्षरों गोठवी ने शब्द बनाओ. Third one is
इसको आप कहते हैं प पची पंखी। तो क्वेश्चन नंबर 14 एमा फर्स्ट हाउस है बाजार, सेकंड हाउस है कबूतर, थर्ड वन हाउस है गड़ा अने पंखी। ओके पची जो नेक्स्ट वन आप पूछे क्वेश्चन नंबर 15 मा टपका जोड़ी ने चित्र बनावी तेमा रंग पूरो अने बे वाक्य એટલે કે બે સેન્ટેન્સ લખવાના છે। सो जॉइन द डॉट्स राइट एंड मेक अ पिक्चर। सो આજનો પિક્ચર છે જોનો જો કે તે ગુજરાતીમાં લઈએ તો ફટાફટ પછી પાછળ તમને સ્પેસ આપી છે રાઈટ બે લાઇન્સ આપી છે જો ઓન ધ પેજ પેજ નંબર 54 એની અંદર તમારે કોઈ પણ એક સરસ મજાના કલર ફૂલવાના અને બે વાક્ય તેના ઉપરથી લખવાના। તો ફર્સ્ટ વન તો આપણે એ જ લખીશું કે આ ટ્રકનું ચિત્ર છે તે કાળા અને લીલા રંગનું છે આ મેં લખ્યું છે રાઈટ। પછી તમે ટ્રકની અંદર લીલો કલર પૂરો આપો અથવા ગળી કલર એટલે કે બ્લુ કલર પૂરો તો તમે એવું પણ લખી શકો છો રાઈટ। પછી એમ પણ લખી શકો છો કે આ ટ્રક રસ્તા ઉપર ચાલે છે, ટ્રકની અંદર ઘણો બધો સામાન ભર્યો છે રાઈટ। કોઈ પણ તમે સેન્ટેન્સ લખી શકો છો। પછી જો નેક્સ્ટ વન છે તો શેનું છે આ ચિત્ર રેલગાડીનું રાઈટ। તો ફર્સ્ટ લાઈન તો એ જ થશે કે આ ચિત્ર રેલગાડીનું છે તે પાટા ઉપર ચાલે છે, મેં આ બે સેન્ટેન્સ લખ્યા છે રાઈટ। સો રાઈટ ધ ફર્સ્ટ વન લાઈક ધેટ આ ચિત્ર આનું છે, સેકન્ડ વન જે છે મને તમે કોઈ પણ લાઈન લખી શકો છો કે રેલગાડી મને જોઈ ખૂબ જ ગમે છે, રેલગાડીમાં બેસીને મુસાફરી કરવાની ખૂબ જ મજા આવે છે, રેલગાડી પાટા ઉપર ચાલે છે। સો ઇઝી સેન્ટેન્સ માટે થઈને મેં આ બે સેન્ટેન્સ એમાં લખ્યા છે। પછી જો 16 ક્વેશ્ચન નંબર 16 ચિત્રને જોડીને તેના સાચા વર્ડ સાથે અને નમૂના મુજબ કરો એટલે કે સર્કલ કરવાનું છે। સો જો એક્ઝામ્પલ તરીકે આપ્યું છે ફર્સ્ટ વન છે ઔષધાલય રાઈટ, ઔષધાલય ઇટ મીન્સ શું થાય દવાખાનું। સો એમાં ફર્સ્ટ છે એક પિક્ચર આપ્યું છે પછી જગ્યામાં લખ્યું છે ઔષધાલય રાઈટ। પછી નેક્સ્ટ માં આપ્યું છે પુસ્તકાલય અને છાત્રાલય। સો પિક્ચર આપ્યું છે ઔષધાલય ઇટ મીન્સ કે દવાખાનું છે, હોસ્પિટલ છે બરાબર। તો પુસ્તકાલય એટલે કે લાયબ્રેરી ના આવે, છાત્રાલય એટલે કે સ્કૂલ ના આવે, પછી ઔષધાલય આવે છે પર એની ઉપર સર્કલ કર્યો છે રાઈટ। ઓ તો તમારે એવી રીતના દરેક વર્ડ્સને વાંચીને એના ઉપર સકલ કરવાનું છે, પહેલો અક્ષર છે એમાં જેમ કે નેક્સ્ટ વન છે સો અહીં જો ગાય છે બરાબર, ઘાસ ખાય છે તો આ ગાય જે છે એ ક્યાં રહે છે તેનું આપ્યું છે જેમ કે પાઠશાળા, ગૌશાળા અને કન્યાશાળા। તો સેકન્ડ જે આપ્યું છે પિક્ચર એમાં પાઠશાળા, ગૌશાળા અને કન્યાશાળા, ગૌશાળા એટલે જ્યાં ગાય બધી ગૌ બધી રહે એ તો ગૌ। સો ફર્સ્ટ અને સેકન્ડ જોયા પછી તમને આઈડિયા આવી ગયો હશે કે અહીં તમે ગ બે કાનું અને બે માત્ર એમ કરીને બાળક શરીરનો અ પછી કૌ ખૌ ગૌ ખૌ છૌ એમ કરીને તમને શીખવાડેલું છે। પછી જુઓ સામેના પેજ ઉપર થર્ડ વન છે બોટનું પિક્ચર છે રાઈટ, અહીં પછી લંકા, ડંકા અને નૌકા। સો શું આવશે નૌકા, તો ફરીથી આવ્યું ડને કાન અને બે માત્ર માથે। ઓકે નેક્સ્ટ વન છે એક બર્ડનું પિક્ચર આપ્યું છે પછી બાજુમાં લખ્યું છે કાકા, કૌવા, પૌવા અને ફુવા, તો પૌવા છે બટેકા
માટે શું તમને સર્વર કરીને આપ્યું છે અને કાનો અને બિલમાં તમને શીખવાડવાના છે સો ફોર્થ વન ઇઝ ધીસ પછી જુઓ ક્વેશ્ચન નંબર 17 માં નીચેના ચિત્રોને એની સાચી વિગતવાળા વાક્યો સાથે જોડો તો અહીં કેવી રીતે આપ્યું છે કે એક પર્ટીક્યુલર પિક્ચર આપ્યું છે યુ કેન સી ઇન યોર લોગબુક then after બે સેન્ટેન્સ આપ્યા છે so read properly then after join this so first one છે કાગડો કેરી ખાય છે બરાબર પછી સેકન્ડ લાઈન આપી છે કાગડો પૂરી ખાય છે so વર્કબુક ની અંદર તમે જુઓ કાગડો એક્ચુઅલમાં શું કરે છે કેરી ખાય છે કે પૂરી ખાય છે તો શું છે પૂરી ખાય છે તો ફર્સ્ટ આવશે કે સેકન્ડ સેકન્ડ વન સો જોઈન કરો જે ઓલરેડી જોઈન કરેલું છે રાઈટ પછી સેકન્ડ પિક્ચર જુઓ તો જેનું છે બસનું છે પછી ફર્સ્ટ લાઈન છે કે રસ્તા પર ટ્રક ચાલે છે રસ્તા પર બસ ચાલે છે તો રસ્તો પણ છે બસ તો છે રાઈટ બસ પણ છે તો શું આવશે રસ્તા પર બસ ચાલે છે સેકન્ડ વન છે સો જોઈન ધેટ પછી જુઓ થર્ડ વન છે તો ફર્સ્ટ લાઈન આપી છે પતંગિયું ફૂલ પર બેઠું છે સેકન્ડ મધમાખી ફૂલ પર બેઠી છે સો એક્ચુઅલમાં સનફ્લાવરની ઉપર કોણ છે બટરફ્લાય છે કે બીસ છે બટરફ્લાયને શું કહેવાય પતંગિયું તો શું છે પતંગિયું ફૂલ પર બેઠું છે ફર્સ્ટ વન પછી કરો નેક્સ્ટ પેજ પેજ નંબર 56 પછી જો અહીં પિક્ચર આપ્યું છે સો આ પિક્ચર કયા ટ્રીનું છે જો જોઈ જેમ કે સેન્ટેન્સ છે કે આ લીમડાનું ઝાડ છે આ આંબાનું ઝાડ છે સો આંબો હોય તે શું આવે કેરી આવે ને લીમડા હોય તો આંબો અને લીમડો બંનેના જે લીવ્સ આવે છે પાન આવે કેવા હોય ડિફરન્ટ હોય તો હાઉ કેન યુ જજ કે આ કયું હશે આંબાનું કે લીમડાનું તો કે આંબાનું સો તમે જેની નજરે જુઓ તો તમને આઈડિયા આવી જશે કેરી અંદર કેરી મીન્સ કે ફ્રૂટ બેસાડેલું છે પિક્ચરની અંદર કેરી આવી છે રાઈટ આંબા ઉપર એટલે આ ઝાડ સેનું છે આંબાનું પછી જો એક બિલી આપી છે એની નીચે વાટકી એટલે કે કટોરી છે રાઈટ ફર્સ્ટ સેન્ટેન્સ છે કે બિલાડી વાટકા પાસે બેઠી છે અને સેકન્ડ આપ્યું છે કે બિલાડી માટલી પાસે બેઠી છે તો શું આવશે ફર્સ્ટ વન આવશે કે બિલાડી ક્યાં બેઠી છે વાટકા પાસે પછી જો બોટનું છે એટલે હોડીનું તો ફર્સ્ટ આપ્યું છે કે પાણીમાં હોડી તરે છે પાણીમાં મગર બેઠો છે તો શું આવશે પાણીમાં હોડી તરે છે ફર્સ્ટ વર્ડ જોઈન કરો પછી જો નેક્સ્ટ તો નેક્સ્ટ ની અંદર શું છે એક છે રાઈટ સો ફર્સ્ટ આપ્યું છે કે માળામાં પક્ષી બેઠું છે માળામાં ત્રણ ઈંડા છે તો શું છે ઈંડા છે તો સેકન્ડ વન નેક્સ્ટ ડોલ છે એની અંદર પાણી ભરેલું આપણને બતાય છે તો ફર્સ્ટ છે ડોલ ખાલી છે ડોલમાં પાણી ભરેલું છે તો શું આવશે સેકન્ડ વન ડોલમાં પાણી ભરેલું છે પછી જો લાસ્ટ વન કુર્સી છે બરાબર તો ફર્સ્ટ આપ્યું છે આ કુર્સી છે સેકન્ડ આપ્યું છે આ ટેબલ છે તો શું આવશે આ કુર્સી છે સો યુ હેવ ટુ જોઈન ધેટ ઓકે સ્ટુડન્ટ્સ સો આ સાથે ચેપ્ટર તો કમ્પ્લીટ થઈ ગયું પણ પ્રવૃત્તિમાં એક સરસ મજાનું ગીત અને પાછળ ઓબ્જેક્ટ્સ આપ્યા છે સો એક્ટિવિટીમાં જુઓ અહીં સુધીનું રેડી થઈ ગયું હોય એ હવે એક્ટિવિટીમાં ધ્યાન આપો પેજ નંબર 57 ચલો નીચેનું ગીત જે છે સમૂહમાં ગા રિક્વેસ્ટ કે તમને અહીં એક કવિતા એક ગીત આપ્યું છે જે તમારે લર્ન કરીને ગાવાનું છે મમ્મી મને રે મામાના ઘેર જવા દે પાટા ઉપર કે હું એ જાય ચૂપ ચૂપ કરતું તો શું કહે છે કે મમ્મી મારા મામાના ઘરે જવું છે તો એને કંઈક બતાવે છે મમ્મીને પણ પાટા ઉપર કેવું પેલું ચૂપ ચૂપ કરતું જાય છે તો
कोनी बात करे छे ट्रेन नी बात करे छे के ट्रेन क्या होय पाटा ऊपर अने नो आवाज केवो आवे चुक चुक आवे गाड़ी मा बेसी ने मामा ना घेर जावा दे मम्मी मने ने मामा ना घेर जावा दे तो जे मम्मी छे एनो डैड आ दीकरो जे छे शू के छे के मम्मी मा मामा ना घरे जावो छे सेवा जावो छे चुक चुक करती जे रेलगाड़ी जाय छे एनी अंदर रस्ता ऊपर के ऊपर जाए पम पम करते हो मोटर पर बैठी ने मामा ना के जावा दे तो सु के छे मोटर की बात करी छे मोटर એટલે ગાડી કાર બરાબર તો ફિર રસ્તા ઉપર પમ પમ કરતો તો કે ગાડી જે જાય એનો જે અવાજ આવે એ ગુજરાતી માં પમ પમ એવો વર્ડ કહ્યો છે મોટર પર બેસી ને મને મામા ના ઘરે જવા દે પાણી ઉપર કે હું એ જાય સરસર કરતો હોડી પર બેસી ને મને મામા ના ઘરે જવા દે તો પાણી માં જાય સરસર કરતો તો પાણી માં શું હોય સ્ટીમર હોય બોટ હોય રાઈટ તો કેમ કહે છે કે મામા ના ઘરે મારે હવે હોડી માં જવું છે મમ્મી મને રે મામા ના ઘરે જવા દે પછી જો આકાશ માં કેમ હોય જાય ઘર કરતું વિમાન માં બેસી ને મને મામા ના ઘરે જવા દે તો હવે એને એ પણ ઈચ્છા છે કે મામા ના ઘરે માં જાવું છે પણ હવે સમજો છે વિમાન માં બેસી ને તો વિમાન માં જે અવાજ છે એ કેવો છે ઘર કરતો તો આપણા ઘર ઉપરથી ક્યારે નીકળું હોય એરોપ્લેન રાઈટ હેલિકોપ્ટર તો આપણે એનો દૂરથી અવાજ સંભળાય છે હોય છે એકદમ આકાશથી આકાશમાં બરાબર પર આપણને નીચે ક્યારે ક્યારે કેવો ફીલ થઈ જાય છે કે દસ દૂરથી હમણે હમણે વિમાન આવશે કે હેલિકોપ્ટર આ સાઈડથી નીકળશે રાઈટ સો આ બધી એક્ટિવિટી પણ હોય અને જેમાં છોકરાને મામાના ઘરે જવું છે અલગ અલગ વિકલ્પમાં જે એના મમ્મીને કહે છે પછી જો હું ટર્ન ધ પેજ નીચેના ચિત્રોમાં રંગ પૂરો તો અહીં તમને શું આપ્યું છે વેજીટેબલ્સ ના પિક્ચર્સ આપ્યા છે રાઈટ સો તમારે શું કરવાનું જે પિક્ચર્સ આપ્યું છે એમાં પર્ટીક્યુલર જે કલર આવતા હોય એ જ પૂરવાના છે રાઈટ જેમ કે ભીંડી આપે છે ભીંડી બરાબર તો એમાં કેવો હોય ગ્રીન કલર હોય પછી દૂધી આપી છે તેમાં કેવો હોય પેરેટ કલર જેવો હોય પછી બ્રિમજલ એટલે કે રીંગણ તેમાં કેવો હોય જાંબલી કલર હોય પછી આપે છે મરચું તો મરચું લીલું હોય લાલ પણ હોય મીઠું જેવું હોય એ કાળા કલરનું હોય પછી છે બટેકું અને ટમેટું તો બટેકા કેવો કરશો પીળો કલર કરશો સ્કિન કલર ટમેટામાં તો માથેનું જે ટોપું હોય એનું ગ્રીન અને નીચે છે રેડ પણ ધ્યાન શું રાખવાનું કે બધા કલર મિક્સ ના થઈ જવા જોઈએ રાઈટ તમને પિક્ચર આવી રીતે એટલા માટે આપ્યું છે કે તમે ડ્રોઈંગને કરતા શીખો રાઈટ જો તમે બધા એકબીજામાં મિક્સ કરેલા આપ્યા છે પણ તમારે કલર એવી રીતના કરવાના કે બધા વેજીટેબલ્સ છે એ પ્રોપરલી દેખાય કે આ બ્રિંજલ છે આ લેડીઝ ફિંગર છે રાઈટ આ બીટા કાર્ડ છે પછી જોવા નીચે ચિત્ર જોઈને યોગ્ય છોડ બનાવો એટલે તમારે જોવાનું છે અને છોડ બનાવવાની છે કેવી રીતે તો તમે તમારી બુકમાં જુઓ ફર્સ્ટ પિક્ચર આપ્યું છે જેમાં માળો છે સેકન્ડ જુઓ જેમાં સ્કૂલ બેગ છે નીચે જુઓ થર્ડ વન જેમાં રોડ આપ્યો છે અને ફોર્થ વન જુઓ જેમાં આકાશ આપ્યું છે તો વચ્ચેના જે ઓબ્જેક્ટ છે કઈ કઈ જગ્યાએ મેચ થશે જેમ કે નેસ એટલે માળો છે તેમાં ઈંડા હોય અને કબૂતર હોય એટલે પક્ષી હોય બરાબર પક્ષીના રિલેટેડ છે રોડ છે તો ત્યાં રોડ ઉપર શું શું ચાલે રિક્ષા ચાલે અને બસ ચાલે તો તમારે એ બી જોઈન કરવાનું પછી બેગ છે તેમાં શું હોય બુક અને કંપાસ બોક્સ અને લાસ્ટ વન જો આકાશ તો આકાશમાં શું ઉડે એરોપ્લેન ઉડે અને પતંગ ઉડે ઓકે સ્ટુડન્ટ્સ સો આ સાથે આપણો ચેપ્ટર 6 પંખી ઉડે ફર એ પૂરું થઈ ગયું પાર્ટ 2 પાર્ટ 1 ને ઘણા ટાઈમ પહેલા એટલે કે થોડા દિવસ થઈ ગયા એમાં પીડીએફ અને એનો મોકલેલો હતો રાઈટ એન્ડ નાઉ યુ હેવ લર્ન ધીસ વિડીયો એન્ડ રાઈટ ડાઉન ઇન યોર વર્કબુક થેન્ક યુ વેરી મચ